હેલો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો પીએમ મોદી સાહેબનું ગામ વડનગરનું રેલવે સ્ટેશન, જે મારા ગામથી થોડેક જ દૂર છે, 8-10 કિલોમીટર. તો આપણે પીએમ મોદી સાહેબના ગામ વડનગરમાં જે રેલવે સ્ટેશનની સગવડ કરી છે એ આજે આપણે જોઈએ. તો અત્યારે ત્યાં એક ટ્રેનની સુવિધા છે જે વડનગરથી વલસાડ જાય છે. એનું ટાઈમ ટેબલ શું છે, એનું સમયપત્રક કેવી રીતનું છે, એ બધું આપણે જોઈશું આજે. તો તમે જોઈ શકો છો કે વડનગર રેલવે સ્ટેશનનો નજારો એકદમ અદ્ભુત નગરી. વડનગર ઐતિહાસિક પ્રાચીન તાનારીરી મંદિર, હાટકેશ્વર મહાદેવ, આ બધી પ્રાચીન સંસ્કૃતિઓ ત્યાં આવેલી છે. તો આપણે રેલવે સ્ટેશનની મુલાકાત લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા એક ટ્રેન હમણાં જે ટૂંક સમયમાં શરૂ કરેલ છે, વલસાડ વડનગર, એટલે વડનગરથી વલસાડ જશે, પછી વલસાડથી વડનગર આવે છે. તમે જોઈ શકો છો પીએમ મોદી સાહેબનું ગામ વડનગર રેલવેની સુવિધા. તો તમે વડનગર, મહેસાણા, અમદાવાદ થઈને પણ આવી શકો છો. તો આપણે જોઈએ વડનગરનો એક અદ્ભુત નજારો. તમે જોઈ શકો છો જેમ સિટીમાં, મોટા શહેરોમાં જે રીતની સગવડ હોય છે રેલવે સ્ટેશન ઉપર, એ જ પ્રમાણે અહીંયા પણ દરેક પ્રકારની સુવિધાઓ છે જે રેલવે સ્ટેશન પર ઉપલબ્ધ હોવી જોઈએ. એ તમામ પ્રકારની સુવિધાઓ છે. ટૂંક સમયમાં અહીંથી અંબાજી, માઉન્ટ આબુ બાજુ પણ મુસાફરી કરી શકશો એવી વાર્તાઘાટો ચાલી રહી છે. તો અત્યારે વડનગર રેલવે સ્ટેશન તમે નિહાળી રહ્યા છો. એકદમ સુંદર, ચોખ્ખાઈપૂર્વક સમયપત્રક દરેક વસ્તુ તમે જોઈ શકો છો. આ ટ્રેનમાં પણ ઘણા બધા પેસેન્જર રહી શકે એ પ્રમાણેની સગવડ છે. ટોયલેટ, જેન્ટ્સ વિભાગ વેઇટિંગ, લેડીઝ વિભાગ વેઇટિંગ, આ બધું જ અહીંયા છે. અહીંયા તમે ટ્રેનમાં જોઈ શકો છો કે વડનગર, વલસાડ, વડોદરા, જામનગર, આ પ્રકારના અહીંયા સ્ટેશન છે. તમે જોઈ શકો છો રેલવે સ્ટેશનનો નજારો. આપણે અંદર ટ્રેનની અંદરની સુવિધા જોઈએ થોડી ઘણી. એની સીટો, પંખાની સગવડ, ટોયલેટ, બધી સગવડો અહીંયા છે. તો એકદમ સફળ અને સારી મુસાફરી થઈ શકે એ પ્રકારની સુવિધા છે. અહીંયા આપણે ટાઈમ ટેબલ જોઈશું. અમદાવાદ, સાબરમતી જંકશન, મહેસાણા, સિદ્ધપુર, પાલનપુર, ભુજ, ગાંધીધામ, વિરમગામ. અહીંયા તમે જોઈ શકો છો રેલવે સ્ટેશન ઉપર સમયપત્રક અને જે તે સ્થળે થઈને નીકળે છે એ તમામ માહિતી અહીંયા તમે જોઈ શકો છો. વડનગરથી વલસાડ, વરેઠા, ગાંધીનગર કેપિટલ, વડનગર, વલસાડ જોઈ શકો છો ક્યાંથી ઉપડે છે, કયા સમયે